भारतीय जनता पार्टी ना अध्यक्ष अने आज धरती नो संतान गुजरात ना युवा नेता भाई श्री जीतूभाई वाघाणी गुजरात ना पूर्व मुख्यमंत्री अने महिला मुख्यमंत्री तरीके मात्र गुजरात में ज नहीं समग्र देश में उत्तम कामगिरी करीने जेमने यशस्वी नाम कमायू छे एवा आनंदीबेन पटेल केन्द्र में मंत्री परिषद ना मारा साथी भाई श्री मनसुख भाई संसद में मारा साथी भारतीबेन नारायण भाई विधायक भाई श्री शिवाभाई गोहिल जिल्लाना महामंत्री दिलीप भाई नारायण भाई मोरी उमेश भाई मकवाणा अने भारतीय जनता पार्टी ना भावनगर जिल्लाना उम्मीदवारों भावनगर ग्राम्य में भाई श्री पुरुषोत्तम भाई सोलंकी कटड़ा में श्रीमान आत्माराम भाई परमार महुआ में भाई श्री राघवजी भाई मकवाला कड़ाया में भाई श्री गौतम भाई चौहान गारियाधर में भाई श्री केशुभाई नाकराणी अरे पालीतरामा भाई श्री पीसाभाई बाड़ैया विशाल संख्या में उपस्थित मारा वाला भाई और बहनों केम छे बधा मजा में आ तड़को बड़को गर्मी बर्मी कहीं लागत नहीं आ ऊपर बदी ऊपर उभेला संभात आप चार तरफ आ बदा लोग देखाय धाबा भरेला है आ तड़को बड़को गर्मी बर्मी कहीं लागत दिखात नहीं આ ઉપર બધી ઉપર ઉભેલાઓને સંભળાતું હશે આ બધા ચારે તરફ આ બધા લોકો દેખાય છે બધા ધાબા ભરેલા છે આજે એકદમ દૂર દૂર જે ઉભા છે બધા એમને સંભળાતું હશે આ તમારું મેદાન આ નાનું પડી ગયું ભાઈ ભાઈઓ બહેનો ચૂંટણી પ્રચારનો આજે મારો બીજો દિવસ છે પરમ દિવસે કચ્છમાં માતા આશાપુરીના દર્શન કરીને મેં પ્રચાર યાત્રાનો પ્રારંભ કર્યો હતો અને જ્યાં જ્યાં ગયો છું મેં જે વાતાવરણ જોયું છે જે ઉમંગ અને ઉત્સાહ જોયો છે ભાઈઓ બહેનો એક એવી આંધી છે જ્યાં કોંગ્રેસ પાર્ટી એના હાલ બેહાલ થઈ જવા ભાઈઓ બહેનો આ ચૂંટણી એક તરફ ભારતીય જનતા પાર્ટીની
गुजरात ने विकास नी नवी ऊंचाइयों पर पहुंचाड़वानी एक अविरत जहमत दृढ़ संकल्प अने परिणाम नी प्राप्ति माटे खपी जवानी वृत्ति आ चूंटणी में जनता जनार्दन हृदय ने जीती रही छे। तो बीजी तरफ वंशवाद परिवारवाद जातिवाद भ्रष्टाचार नो बोरिंग वर मरो कन्या मरो पण मारू तरभाणू भरो आज वृत्ति थी देश ने तबाह करनारा लोको फरी एक बार गुजरात में दीवा सपना जोवा निकल्या छे। भाइयों बहनों आ चूंटणी में कांग्रेस पार्टी विकासना मुद्दा पर भारतीय जनता पार्टी नो मुकाबलो करवानी हिम्मत खोई बैठी छे अने इतला माटे गुजरात ने फरी एक बार ए मानगढ़ना दिवसों याद करावा माटे जातिवादना झेर ने गुजरात ए दिवसों भूले एम नथी के जारे खेडूए काली मजूरी करी होय खेतर मा उभो पाक होय अने पांच पंदर माथा भारे आवीने उभो पाक लणी जाय खेतरो कूटी वाळे अने कांग्रेस ना शासकोना आशीर्वाद मळता होय ए दिवस गुजरात क्यारे भूली न सके। भाईयो बहनो नक्की आपे करवानू छे नक्की आपे करवानू छे आवा दिवसों गुजरात मा पाछा लावा छे आवा दिवसों गुजरात मा पाछा लावा छे उभा पाक बाड़ी नाखनाराओने परी एक बार मैदान मा लावा छे मानगढ़ मा निर्दोष हत्या करने निर्दोषों ने मौत ने घाट उतारनाराओने फरी फरी आशीर्वाद आपवा छे। भाइयों बहनों गुजरात में कोई महीनो एवो नहोतो जतो कि जारे गुजरात में कोमी हुल्लड़ो न थता हो भावनगर में रथयात्रा निकलती थी अहमदाबाद नी रथयात्रा दस वर्ष में सात रथयात्रा एवी होय कि जेमा हुमला थया होय निर्दोषों ने मौत ने घाट उतार्या होय यात्रा अधूरी राखी ने रथ लईने भागवू पड्यू होय दसमाथी सात वर्ष एवा जता था। ज्यारथी भारतीय जनता पार्टी नी सरकार बनी हुल्लड़ो नु नामो निशान नथी कोमी दावानळ नु नामो निशान नथी शांति एकता ने भाईचारो खबे खभो मिलावीने समाजना सौ वर्गो विकास नी राह पर आगळ वधवा माटे अविरत पुरुषार्थ करी रह्या भावनगर में रथयात्रा सलामत निकल से के नहीं निकले
ભાવનગર ની રથયાત્રા સાંજે હેમ ખેમ પાછી આવશે કે નહીં આવે એની પરોજણ ઊંઘવા નહોતી દેતી, ઊંઘવા નહોતી દેતી. આજે જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે, નિર્દોષોના લોહી બહેવડાવવાના કાળા કામ બંધ થઈ ગયા. આપ મને કહો ભાઈઓ, સુખ ચેનની જિંદગી જોઈએ કે ન જોઈએ? શાંતિ ભરી જિંદગી જોઈએ કે ન જોઈએ? કોમી હુલ્લડો હંમેશા માટે દફનાવા જોઈએ કે ન જોઈએ? એકતા અને ભાઈચારાથી જીવવું જોઈએ કે નહીં જીવવું જોઈએ? ભારતીય જનતા પાર્ટીની સરકારે એક કરી બતાવ્યું છે. ભાઈઓ બહેનો, અમારા કોંગ્રેસના મિત્રો આવીને હિસાબ માંગે છે, મોદી જરા જવાબ આપે, 22 વર્ષમાં શું કર્યું? એ લોકો જવાબ માંગે છે જેના એક કુટુંબે દેશ પર સીધે સીધું 48 વર્ષ અને પડદા પાછળ રહીને લગભગ 60 વર્ષ આ દેશ પર એક ચક્રી રાજ કર્યું છે. દેશની જનતા તો તમારી પાસે હિસાબ માંગે છે કે જરા હિસાબ આપો ભાઈ, તમે શું કર્યું, અમે શું કર્યું એ જોવું હોય તો લાંબુ જવાની જરૂર નથી. જરા ઘોઘા દહેજની ફેરી સર્વિસમાં આંટો મારી આવવાને ખબર પડશે અમે શું કર્યું. અરે તમે વાયદા કર્યા હતા, હું નાનો હતો, નિશાણમાં ભણતો હતો ત્યારે મેં વાંચેલું કે ગુજરાતમાં ઘોઘા દહેજ ફેરી સર્વિસ થવાની છે. તમે આટલા વર્ષ રાજ કર્યું ભાઈ, આ દરિયો આ મોદી મુખ્યમંત્રી બન્યો કે પ્રધાનમંત્રી બન્યો પછી આવ્યો ભાઈ, જરા બોલો તો. ના, દરિયો પહેલા હતો કે નહોતો? હતો કે નહોતો? હે, લંકાની લાડી ને ઘોઘાનો વર આ સાંભળ્યું તો કે નહોતું? સાંભળ્યું? આ ઘોઘા મારા આયા પછી આવ્યું ભાઈ, નાના દહેજ મારા આયા પછી આવ્યો. તો તમને આટલા વર્ષ શું સાપ સૂંઘી ગયો તો કે તમને રોરો ફેરવી સર્વિસનું કામ ન સૂજ્યું? આ મારા ભાવનગર જિલ્લાના લોકોને સુરત જવું હોય આખી રાત બસમાં કૂટાવવું પડે અને ત્યારે માંડ હવારમાં સુરત પહોંચે અને એમાં કોઈ અકસ્માત થયો અને કોઈ બસ ભટકાઈ ગઈ તો 5-25 લોકો જીવના જોખમે જિંદગી પૂરી કરી નાખે એ અમે ભાવનગરના જિલ્લાના લોકો ભલી ભાતિ જાણીએ છીએ. આ અમારું દુઃખ આખી કોંગ્રેસને ક્યારે સમજણ ન પડી એ અમને પૂછે છે શું કર્યું. આ અમે ઘોઘા દહેજ ફેરી સર્વિસ દોડાઈ. ભાઈઓ બહેનો, પાણીના બલખા પડતા હતા અને પાણીના બલખા એટલા માટે પડતા હતા કે આ ટેન્કરોનો ધંધો કોંગ્રેસીઓના હાથમાં હતો. ટેન્કરો પાણી માટે ટેન્કરો દોડાવવાના હિસાબ કોણ રાખે ભાઈ? કેટલા ફેરા થયા ઉપરવાળો જાણે. અંદર પાણી અડધું ટેન્કર હતું કે આખું પાણી હતું ઉપરવાળો જાણે. પાણી આ ગામમાં ઠાલ્યું કે પેલા ઠાલમાં ઠાલ્યું ભગવાન જાણે. પણ બિલ બની જાય, રૂપિયા ઉધરાઈ જાય અને કોંગ્રેસીઓને લીલા લહેર ચાલ્યા કરે. અમે 22 વર્ષમાં શું કર્યું? આ તમારી દુકાનો બંધ કરી દીધી. આ તમારા લૂંટવાના જે રસ્તા હતા
ઈ બધી ફાટકો અમે બંધ કરી દીધી અને એટલે તમને પસીનો છૂટે છે, એટલે તકલીફ પડે છે. ભાઈઓ બહેનો, 2014 આપ સૌએ આ ગુજરાતના એક સંતાનને, આ ધરતીના છોરુને, આ માટીમાં જે મોટો થયો એને દેશના પ્રધાનમંત્રી તરીકેની જવાબદારી સોંપી. અને એના પહેલા જરા છાપા કાઢીને દેખો ભાઈઓ, એના પહેલાના જરા છાપા કાઢીને દેખો. એ છાપાઓમાં સમાચાર કયા આવતા હતા? કોયલામાં 1,76,000 કરોડ ખાધા, 2G માં 2,00,000 કરોડ ખાધા, આમાં જમૈયે ઉપાડ્યા, આમાં કોઈ ખૂણો એવો નહીં સાહેબ, પાતાળ હોય કે આકાશ, જમીન હોય કે દરિયો, જ્યાં પડ્યું ત્યાં લૂંટ્યું, જ્યાં પડ્યું ત્યાં લૂંટ્યું. અને ચર્ચા દેશમાં એક જ હતી, કેટલા ગયા હતી કે નહોતી, છાપા ભરેલા આવતા હતા કે નહોતા આવતા, કોંગ્રેસના રાજમાં કેટલા ગયા એના સરવાળા આવતા હતા કે નહોતા આવતા, કોઈ કે 8,00,000 કરોડ, કોઈ કે 8,00,000 કરોડ, કોઈ કે 8,00,000 કરોડ, આ સાંભળવા મળતું તું નહોતું મળતું. અને મોદી આવ્યા પછી કોઈ દી છાપામાં એકે વાર એવું જોયું જ ભાઈ? અરે એક જમાનો હતો જયારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે દેશનો સામાન્ય માનવી પણ પૂછતો હતો કેટલા ગયા. આજે મોદીને પૂછે છે, મોદીજી કેટલા આયા? પહેલા પૂછાતું તું કેટલા ગયા, આજે પૂછાય છે કેટલા આવ્યા. ભાઈઓ બહેનો, હિન્દુસ્તાનની તિજોરી હિન્દુસ્તાનના ગરીબો માટે છે, હિન્દુસ્તાનના સામાન્ય માનવી માટે છે, આ દેશની દીકરીઓ માટે છે, આ દેશના જવાનિયાઓ માટે છે, આ દેશના ખેડૂત માટે છે, આ દેશના માછીમાર માટે છે, આ દેશનું ભાગ્ય બદલવા ઈચ્છતા નવજુવાનિયાઓ માટે છે. ભાઈઓ બહેનો, આ લોકોના ઘર ભરવા માટે નથી. અને એટલા માટે એમને તકલીફ થાય છે. ભાઈઓ બહેનો, આ અલંગ શિપયાર્ડ પહેલી વાર દિલ્હીમાં અમે બેઠા પછી જાપાનના પ્રધાનમંત્રી મળે અને હિન્દુસ્તાનના પ્રધાનમંત્રીને અલંગ યાદ આવે, આ નાની વાત નથી ભાઈ. પહેલાના તો પ્રધાનમંત્રીઓને અલંગ શું કહેવાય એ ખબર નહીં હોય. હું તો તમારી વચ્ચે મોટો થયો છું એટલે મને ખબર પડે કે અલંગ કોને કહેવાય. અને ભાઈઓ બહેનો, જાપાન સાથે આપણે કરાર કર્યો છે, જાપાન આપણને મદદ કરવાનો છે અને એમાં આપણા અલંગ શિપયાર્ડને દુનિયાની તોલે આવે એવું આધુનિક બનાવવા માટે જાપાન આપણને આર્થિક મદદ કરવાનું છે, જાપાન આપણને ટેકનોલોજીની મદદ કરવાનું છે. આપ મને કહો કે આના કારણે આ સમગ્ર પંથકને આર્થિક લાભ થાય કે ના થાય, નવજવાનો માટે નવા રોજગારના અવસર આવે કે ના આવે. અને એટલા માટે અલંગ સોશિયા, અલંગ સોશિયાના વિકાસ માટે જાપાન સાથે કરાર કરીને આગળ વધવાની દિશામાં આજે આપણે આગળ વધી રહ્યા છીએ. ભાઈઓ બહેનો,
હમણાં ભારત સરકારે એક મહત્વનો નિર્ણય કર્યો. પહેલા આપણો જે વાંસ હોય ને, વાંસ બાંબુ, વાંસને ઝાડ ગણવામાં આવતું હતું અને વાંસને કાપો તો જેલ જવું પડે એવા નિયમો હતા. અમે કહ્યું કે વાંસ, વાંસ એ ઝાડ નહીં, વાંસ એ ઘાસ છે. ઘાસ ઘાસનો એક પ્રકાર છે અને એના કારણે ભાઈ, એના કારણે વાંસની ખેતરની કિનારે કોઈ પણ ખેડૂત હવે ખેતી કરી શકશે અને આ દેશને અગરબત્તી બનાવવી હોય તો પણ વાંસ આજે વિદેશથી લાવવો પડે છે. કાગળ બનાવવો હોય તો વાંસ વિદેશથી લાવવો પડે છે. અરે પતંગ બનાવવા હોય તો પણ વાંસ બહારથી લાવવો પડે છે. ભારત સરકારના નયા નિયમના કારણે હિન્દુસ્તાનનો કોઈ પણ ખેડૂત વાંસની ખેતી કરીને જેમ ખેતરમાંથી પોતાના કપાસ વેચી શકે એમ વાંસ પણ વેચી શકે એ કામ અમારી સરકારે નિર્ણય કર્યો. ભાઈઓ બહેનો, નિર્ણય એવા હોય કે જે સામાન્ય માનવીની જિંદગીને આવનારી સદીઓ સુધી મદદ પહોંચાડનારા હોય. એક જમાનો હતો ગેસનું કનેક્શન લેવું હોય તો પાર્લામેન્ટના મેમ્બરના ઘેર ચપ્પલ ઘસી નાખવા પડે, એને વિનંતી કરવી પડે કે છોકરાના લગ્ન છે, ગેસનો ચૂલો કનેક્શન મળે એવું કે કરી આપો ને. અને એ વખતના છાપામાં તમે વાંચ્યું હશે, પાર્લામેન્ટના મેમ્બરને 25 કૂપન મળતી હતી ગેસનું કનેક્શન આપવા માટે, 12 મહિનામાં 25 કૂપન. અને છાપામાં આવતું હતું કે કોંગ્રેસના જમાનામાં એમપીઓ, કેટલાક એમપીઓ છાપામાં વાંચવા મળતું આપણને કે ગેસની કૂપનો પણ કાળા બજારમાં વેચે છે. અરે 2014માં જ્યારે ચૂંટણી થઈ ત્યારે કોંગ્રેસ પાર્ટી એની એક મોટી મીટિંગ મળી દિલ્હીમાં. એ દિલ્હીમાં બે કામ કર્યા. એ મીટિંગમાંથી બહાર નીકળીને એક નેતાએ નિવેદન કર્યું કે આ ચા વેચવાળો કોઈ દાડો પ્રધાનમંત્રી નહીં થાય. અને એટલું જ નહીં, એમણે એમ કહ્યું કે અહીંયા અમે દુકાન ખોલી આપ્યું છું અને ચા વેચવી હોય તો, એવું નિવેદન કર્યું હતું. અને બીજું કામ કર્યું હતું એમણે દેશની સામે, 2014ની લોકસભાની ચૂંટણી માટે એમણે કહ્યું હતું કે અમારી જો સરકાર બનશે તો ગેસના 9 બાટલાના બદલે 12 બાટલા આપીશું. તમે વિચાર કરો, થાય 9 બાટલા કે 12 બાટલા એના ઉપર એમને દેશના પ્રધાનમંત્રી થવું હતું. આ દેશની જનતાના લોકો સમજે છે શું આવા ઉઠાપણ આવે? ભાઈઓ બહેનો, અમે આવ્યા. અરે અમે નક્કી કર્યું કે આ દેશની ગરીબ માતાઓને મુસીબતમાંથી મુક્તિ અપાવી છે. બહેનો, ઘરમાં લાકડા સળગાવીને ચૂલો ચલાવે, કોલસા સળગાવીને ચૂલો ચલાવે, કેરોસીનથી ચૂલો ચલાવે અને એનો જે ધુમાડો થાય, એક દિવસમાં ચૂલા ઉપર, લાકડાના ચૂલા ઉપર જે ધુમાડો નીકળે, માનવ શરીરમાં 400 સિગારેટ જેટલો ધુમાડો રોજ જાય. આપ વિચાર કરો, 400 સિગારેટનો ધુમાડો જો એના શરીરમાં જાય તો એ માની શરીરની હાલ કેવી થાય. અને એટલું જ નહીં, નાના નાના બાળુડાઓ ઘરમાં રમતા હોય, હિંચકે પડ્યા હોય, આ ધુમાડો એમના શરીરમાં જાય, એ બાળકોના શું હાલ થાય એની કલ્પના કરો. આ લોકો દિલ્હીમાં આટલા વર્ષ બેઠા પણ એમને કોઈ દી સૂજ્યું નહીં કે હિન્દુસ્તાનની મધ્યમ વર્ગની માં બહેનો
આ ગરીબ વર્ગની મા બહેનો એમના મુસીબતમાંથી બહાર કાઢવી જોઈએ. અમે જયારે સરકારમાં આવ્યા અમે બીડું ઉઠાવ્યું કે અમે આવનારા દિવસોમાં દરેક પરિવારમાં ગેસનો ચૂલો પહોંચાડીશું. 5 કરોડ કનેક્શન આપવાનું અમે બીડું ઉઠાવ્યું. અને ભાઈઓ બહેનો, 3 કરોડ કનેક્શન આપવાનું કામ પૂરું કરી દીધું. અને ભાવનગર જિલ્લામાં મોટા પાયા પર ઘેર ઘેર ગેસના ચૂલા પહોંચાડવામાં અમારી સરકાર સફળતાપૂર્વક કામ કર્યું છે. અરે તમે 70 વર્ષમાં ન કરી શક્યા એ અમે 1 વર્ષની અંદર પૂરું કરી નાખ્યું. કામ પ્રજા માટે કરવું હોય તો કેવી રીતે કરાય એનો આ નમૂનો છે. ભાઈઓ બહેનો, આપ મને કહો, આ કોંગ્રેસ પાર્ટી હોત તો કોઈ દી આ નર્મદા યોજના પૂરી થાત ખરી? સાચા દિલથી જવાબ આપો. એમ નહીં, મારે ચેક ઉપર ઉભા છે એમનો જવાબ જોઈએ. આ કોંગ્રેસ વાળા હોત તો નર્મદા આવત, નર્મદા પૂરી થાત, નર્મદાનું પાણી પહોંચત, ખેડૂતની જિંદગી 2 પાંદડા વાળી થાત. ભાઈઓ બહેનો, નર્મદાને રોકવા માટેના જેટલા ષડયંત્રો થાય એ બધા ષડયંત્રો કોંગ્રેસે કર્યા, બધા ષડયંત્રો કર્યા. આજે પણ 10 વર્ષ જયારે એમની દિલ્હીમાં સરકાર હતી, હું અહીંયા મુખ્યમંત્રી હતો, છાસ મારે વિનંતી કરતો હતો કે નર્મદામાં તમે અમારી મદદ કરો. હું કોંગ્રેસના ધારાસભ્યોને વિનંતી કરતો હતો વિધાનસભામાં, આવો આપણે સાથે મળીને દિલ્હી સરકારના પગ પકડીએ, આપણી નર્મદા માતાનું કઈ કરી આપે. ભાઈઓ બહેનો, સિવાય રાજકારણ કરવા કઈ કર્યું નહીં, વાતોના વડા કરવાના, પરંતુ ક્યારે સહકાર આપવાનો નહીં. અને દિલ્હીમાં બેઠેલી સરકાર દર વખતે રૂકાવટ કરવા માટે પ્રયત્ન કરે. આપણે આવતાની સાથે 17 દિવસમાં નર્મદાના બધા પ્રશ્નો ઉકેલી નાખ્યા અને ધમધમાટ નર્મદાનું પાણી પહોંચાડવા. અમારા કોંગ્રેસના લોકો હવાર આજ પ્રશ્ન પૂછે છે, કેનાલનું કામ કેટલું થયું, કેનાલનું કેટલું થયું? હું જરા કોંગ્રેસ વાળાને પૂછું છું, આ શત્રુંજય ડેમ હતો આટલા વર્ષ પહેલા બન્યો, એના પાણીને ડેમમાંથી બહાર લઈ જવાની કોઈ વ્યવસ્થા તમે કરી હતી? એટલું નહોતું સૂજ્યું. પ્રધાનમંત્રી બન્યા પછી આ દેશમાં મેં એક પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના શરૂ કરી છે. અત્યારે 90 પ્રોજેક્ટ હાથમાં લીધા છે, જેમાં ડેમમાં પાણી ભરાય અને ખેતર સુધી પહોંચે એની કોઈ વ્યવસ્થા જ નહોતી. પહેલી વાર એ ઝીણવટ ભર્યું કામ કરીને એના રસ્તા પૂરા કરવાની દિશામાં અમે આગળ વધ્યા છીએ. ભાઈઓ બહેનો, અમે વિકાસને વરેલા લોકો છીએ, અમે વિકાસને માટે કામ કરનારા લોકો છીએ, અને વિકાસ દ્વારા જ આ દેશની પ્રગતિ થશે એવો વિશ્વાસ કરીએ છીએ. આ ગોગાપ દહેજ ફેરી સર્વિસ, બહુ ઓછા લોકોને અંદાજ હશે કે આનાથી પરિણામ શું આવવાનું છે. દક્ષિણ ગુજરાત ધમધમતું સુરત, એની સાથે 1 કલાકમાં ભાવનગર જિલ્લો જોડાઈ જાય, એનો અર્થ એ થયો કે સુરતની જે ધન સંપદા છે ને એ સીધી સીધી ભાવનગરમાં ઉછળવા માંડે. ભાવનગરમાં સવારમાં દાંતણ પાણી કરીને નીકળ્યો હોય, ચા પાણી સુરતમાં જઈને કરે અને ભોજન કરીને પાછો વળે, હાંજની ચા ઘેર આવીને પીવે, આ સ્થિતિ પેદા કરવાનું કામ અમે કર્યું છે. ભાઈઓ બહેનો, અમારા દેશમાં આપણે બધા ગુજરાતના લોકો, આપણે બધા એક ફકીર એવા ગાંધીના આપણે બધા વારસદારો. બીજી બાજુ રાજઘરાનામાં જન્મેલા ગાંધી,
એક તરફ ફકીર ગાંધીના વારસદારો અને બીજી બાજુ રાજઘરાનામાં જન્મેલા ગાંધીના વારસદારો. નક્કી આપણે કરવાનું છે કે આ ફકીર ગાંધીના વારસદારોના પગલે ચાલવું છે કે સોનાનો ચમચો લઈને પેદા થયા એમના પગલે ચાલવું છે. અરે જે સોનાની ચમચો લઈને પેદા થયા છે, જેમણે ગરીબી જોઈ નથી, અરે ઉગાડા પગે રોડ ઉપર ચાલીએ અને પગની નીચે કાંકરો આવે તો કેમ ખૂંચે, કાંટો વાગે તો કેવી પીડા થાય, એની જેમણે ગતાગમ નથી, એ લોકો અમને ગરીબી શું કહેવાય શીખવાડવા નીકળે છે. અને પાછા એમને તો પહેલા ગુજરાત માટે નફરત, સરદાર સાહેબની હાલત કેવી કરી, મોરારજીભાઈની કેવી કરી, હવે એમને મોદી આંખમાં ખૂંચે છે. પછી એમને વિકાસ સામે વાંધો, વિકાસ સામે એમને તકલીફ પડી, અને એમની નફરત તો એટલી બધી આગળ વધી છે કે હવે કોઈ ગુજરાતીના કપાળમાં પરસેવો આવે એમાં એમને ગંધ આવે છે. અરે રાજઘરાનામાં પેદા થયેલા સોનાની ચમચી લઈને જન્મેલા લોકો, તમે અમારા પસીનાની કિંમત નહીં સમજો. અમારો પસીનો તો અમારા ભાગ્યની રેખાઓ તય કરનારો છે, અમારા ગુજરાતના ભાગ્યની રેખાઓ તય કરનારો છે. તમારે માટે અમારો પરસેવો એ કદાચ ગંદી નાલી હશે, તમને અમારા પસીના પરથી ગંધ આવતી હશે, અમને તો અમારા ગરીબના કપાળમાં ચમકતો પસીનો સોનાની જેમ ચમકતો દેખાતો હોય. તમે ડગલે ને પગલે આ દેશમાં પરસેવો પાડનાર લોકોની મજાક ઉડાવો છો, ગરીબના કપાળમાં પરસેવો તમને ખૂંચવા માંડ્યો છે. ભાઈઓ બહેનો, જાહેર જીવનમાં કોઈ એક વર્ગ માટે, કોઈ સમાજ માટે આવું નફરતનું વાતાવરણ મેં ભૂતકાળમાં ક્યારેય જોયું નથી. અને એટલા માટે અમે તો ગુજરાતનું ભાગ્ય બદલવા માટે પસીનો પાડવાનું વ્રત કરીને નીકળેલા લોકો છીએ, અને જરૂરત પડે તો આ જિંદગી ખપાવી દેવા માટે નીકળેલા લોકો છીએ. તમને પસીનાની કિંમત ન સમજાય, કારણ તમે સોનાનો ચમચો લઈને જન્મેલા લોકો છો, તમને ગરીબના દુઃખની સમજણ ન પડે, અને એટલા માટે તમને ગરીબના પસીનાની મજાક ઉડાવવાનું સૂચતું હોય છે. ભાઈઓ બહેનો, 9મી તારીખે આપણી સામે અવસર છે. આ દેશમાં પહેલા કોઈ વાર એવો પ્રધાનમંત્રી થયો તો કે જે ગુજરાતમાં ભાવનગર જિલ્લાના 200 લોકોને નામથી બોલાવે, થયો તો ભાઈ? આજે એવો પ્રધાનમંત્રી છે જે ભાવનગર જિલ્લાના 200-500 નામથી બોલાવે કે ના બોલાવે, તમારો હાથ પડે તો સાંભળે કે ના સાંભળે, તમે બોલાવો તો દોડી આવે કે ના આવે, આ તમારો જણ તમારા કામમાં આવે કે ના આવે, તમે અડધું બોલો ને સમજણ પડે કે ના પડે, તમારી ભાષા સમજે કે ના સમજે. અરે તમારો જણ ત્યાં બેઠો હોય એનો લાભ લે નહીં એવો ગુજરાતી હોય કોઈ દી? અને હવે તો આપણું બીજું નસીબ છે, આપણા રાષ્ટ્રપતિ પણ એવા છે કે જેમનો ગુજરાત સાથે ઘનિષ્ઠ નાતો રહ્યો છે. અને રાષ્ટ્રપતિ બનતા પહેલા છેલ્લે ભાવનગર જિલ્લામાં જ હતા. ભારતના રાષ્ટ્રપતિ બનતા પહેલા છેલ્લે ભાવનગરમાં બધા પરિવારજનો વચ્ચે બેઠા હતા. અહીંના મને આ વખતે રક્ષાબંધને ગુજરાતની બહેનોએ રાખડી બાંધવા માટે ફોન કર્યો. મેં એમને કહ્યું, હું તો 3 વર્ષથી અહીંયા છું, તમે તો ક્યાંથી આવ્યા છો? તો કે અમે તો જૂનાગઢ જિલ્લાના, ભાવનગર જિલ્લાના, સોમનાથ પંથકના, અમદાવાદ જિલ્લા ધંધુકા પંથકના, યાના બધા છીએ. તો મેં કહ્યું, કેમ અત્યારે એકદમ 3 વર્ષે મારી યાદ આવી?
ના ના કે અમે તો રાષ્ટ્રપતિના મહેમાન છીએ, અમે તો રાષ્ટ્રપતિના ઘેર ઉતર્યા છીએ. સો બહેનો, અરે કે અમારે તો રાષ્ટ્રપતિ જોડે વર્ષો જૂનો સંબંધ છે, અમારી બાજુ આવેલા છે, અમારા કાર્યક્રમમાં આવતા હતા, અમારા સમાજના કાર્યક્રમમાં આવતા હતા, એટલે રાષ્ટ્રપતિ અમે રાખડી બાંધવા આવ્યા છીએ. હવે તમે ટાઈમ આપો, અમારે તમારે ત્યાં આવવું છે. ભાઈઓ બહેનો, જે દિવસે અમારી બહેનોને મેં જોઈ, મને એટલો આનંદ થયો કે રાષ્ટ્રપતિ ભવનની અંદર મારા ગુજરાતની પછાત સમાજની બહેનો સામાન્ય માનવીની જેમ ઘરે આવે એમ મહેમાન ગતિ માણતી હોય, આવો અવસર પહેલી વાર આવ્યો છે. ભાઈઓ બહેનો, આપના હાથમાં બે હાથમાં લાડુ છે, પાંચે આંગળી ઘીમાં છે. અહીંયા ભાજપ, ત્યાં પણ ભાજપ, અને આ પાછા ઓછામપુર આપણા નરેન્દ્રભાઈ. મને તમે કહો ભાઈ, આ ધરતીનું છોરું જે ત્યાં બેઠું હોય તો આપના કામમાં આવે કે ના આવે? આપણા ભાવનગરની આશા અપેક્ષાઓ પૂરી કરે કે ના કરે? આપણા ભાવનગર જિલ્લાને આગળ લઈ જવા માટે યોજના કરે કે ના કરે? આ મોકો જવા દેવાય? આવી ભૂલ કોઈ ગુજરાતી કરે, કોઈથી કોઈની વાતોમાં આવે તો 9 તારીખે એવું ભવ્ય મતદાન કરીએ, ગુજરાતને નવી જાહો જલાલીની ઊંચાઈ પર લઈ જઈએ. બંને મુઠ્ઠી બંધ કરીને મારી સાથે ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે છે ત્યારે આજે તેઓ પાલિતાણા પહોંચ્યા હતા. પાલિતાણાની સભાને તેઓએ સંબોધિત કરી જનમેદની મોટી સંખ્યામાં ત્યાં ઉમટી પડી હતી. વડાપ્રધાનને સાંભળવા માટે કોંગ્રેસ પર આકરા પ્રહાર